हेलो फ्रेंड्स, स्वागत है तमारु मारा किचन में। आजे हूँ द हर्षास कूक चैनल ना रसोड़ा में लईने आवी छूं एक एवी रेसिपी जे फ्री में बनशे। तो तमने विचार आवशे के फ्री में कोई वस्तु बनती हशे, तो हाँ, वस्तु तमे फेंकी दियो छो एज वस्तु ने अपने उपयोग में लेवानी छे। तो गर्मी में पहला प्रॉब्लम शू थाय छे के दूध फाटी जाए छे। तो मित्रों, दूध ज्यारे बगड़ी जाए त्यारे कोई ने गमे ना गमे, पण जो आजे आ रेसिपी तमे जोई लेशो तो तमे जाते करीने दूध पाड़शो। तो चलो शुरू करिए। तो अहीं एक आपणे तरबूज लीधुं छे, एने जे ग्रीन कलरनी छाल छे एने काढ़ी लेशुं। अहीं आपणे छालमांथी ज रेसिपी बनावाना छीए मित्रों। तो आ रेसिपी जोया पछी तमे कहेशो, अरे वाह बेन, बहु सरस रेसिपी बनावी छे। तो आ रीते आपणे छिलकाने उतारी लेवाना छे અને જે સફેદ કલરનો પાર્ટ્સ છે એમાંથી આજે આપણે રેસીપી બનાવીશું અને ખૂબ જ ટેસ્ટી એવી રેસીપી બનશે આપણી। તો હવે મારી પાસે એક આવા ગોળ ચમચી છે, તો એનાથી હું આવી રીતે ગોળ પેઠા હું કટ કરી લઈશ। તો મિત્રો, ખૂબ જ મસ્ત લાગે દેખાવમાં પણ અને બનાવવામાં પણ ખૂબ જ મજા આવે છે। તો આ રીતે આપણે બધા જ હું તમને બતાવી દઉં તો કેટલા જોવામાં સરસ લાગે છે। તો આજે આપણે આની રેસીપી બનાવવાના છીએ, તો વિડીયો એન્ડ સુધી જોજો મિત્રો। તો મેં અહીંયા તરબૂચમાંથી આ રીતે બધા જ પેટા કટ કરી લીધા છે, તો હું તમને બતાવી દઉં। તો તમે જોઈ શકો છો આપણે આટલા પેટા તૈયાર કર્યા છે। હવે એને આપણે બોઇલ કરવાના છે। તો એક બાઉલમાં આપણે પાણી લેવાનું અને બધા જ પેઠા આપણે એમાં ઉમેરી દઈશું અને ઉકળતા કરીએ અને ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ કરી લઈએ। તો મિત્રો, ઉનાળામાં આ દૂધ બધાના ઘરે ફાટી જવાની સમસ્યા હોય છે, તો આજે મારે દૂધ જે ફાટી ગયું છે એમાંથી હું એક રેસીપી બનાવવાના છીએ। તો આપણે આ દૂધને ગરમ કરવા મૂકી દીધું છે, ત્યાં સુધીમાં એક બાઉલમાં ગરમ પાણી લીધું છે અને એમાં બે ચમચી જેટલું મેં સફેદ સિરકા લીધું છે। એટલે આપણે હવે એક ગોળ તૈયાર કર્યું છે અને આપણે દૂધમાં પણ એક ઉભરો આવી ગયો છે। તો હવે આમાં આપણે થોડું થોડું ઉમેરતા જઈશું એ પાણી અને દૂધને વધારે ફાડી લઈશું। તો આ રીતે આપણે થોડું ઉમેરી અને દૂધને હલાવીશું, પણ અહીંયા મિત્રો યાદ રાખવાનું કે દૂધ આપણે ફટાફટ નહીં હલાવવાનું, કેમ કે જો દૂધ ફટાફટ ચલાવીશું તો એમાં આપણે જે પનીર બનીને નીકળશે એ બહુ છૂટું છૂટું નીકળશે। એટલે અહીંયા આપણે થોડું થોડું ઉમેરતું જવાનું અને બહુ ધીરે ધીરે ચલાવતું રહેવાનું। તો તમે જોઈ શકો છો આપણું પનીર બનીને તૈયાર થઈ રહ્યું છે, અને જો જરૂર પડે તો તમારે એમાં થોડું થોડું ઉમેરતું જવાનું અને પનીર તૈયાર કરી લેવાનું। તો તમે અહીંયા આપણને દેખાઈ રહ્યું છે કે પાણી અને પનીર અલગ થઈ ગયું છે। તો હવે આપણે ગેસને બંધ કરી અને એને અહીંયા એક કોટનનું કપડું લઈ અને એમાં આપણે ગળી લઈશું, તો પાણી બધું નીતરી જશે અને આપણું જે પનીર બન્યું છે એ રૂમાલમાં લઈ લઈશું આપણે। તો તમારી પાસે અહીંયા ઝીણું એવું કપડું હોય તો એ લેવાનું, ના હોય તો મારી જેમ એક રૂમાલ લઈ લેવાનું। તો આ રીતે બધું પનીર આપણે ગળી લેવાનું છે। તો મિત્રો, અહીંયા ફાટેલા દૂધમાંથી આપણે એક સરસ મજાની રેસીપી બનશે। તો ફાટેલું દૂધ પણ આપણે ઉપયોગમાં આવશે અને અહીંયા જે પાણી નીકળ્યું છે એનાથી આપણે લોટ બાંધવામાં કામ લગાડવાનું, તો આપણે કશું ફેંકવાનું નથી। તો તમે જોઈ શકો છો, તો બધું જ પાણી આપણે નિતારી લેવાનું અને એને આપણે થોડું વજન મૂકી અને બધું જ પાણી નીતરી જાય એ રીતે આપણે સેટ કરી લઈએ। તો અહીંયા આ રીતે મૂકી અને એના ઉપર વજનવાળી વસ્તુ મૂકવાની, અથવા તો બાઉલમાં મેં અહીંયા પાણી ભરી અને વજન વધારી અને એના ઉપર રાખી દીધું છે। તો હવે આપણે આગળની પ્રોસેસ કરીએ, ત્યાં આપણે મેં પેઠાને આપણે જે કૂક કરવા મૂક્યા હતા તે કૂક થઈ ગયા છે, તો એમાં આપણે 3 ચમચી જેટલી ખાંડ નાખી અને વળી પાછા એને સુગરવાળા એટલે કે ગળ્યા બનાવી દઈશું। તો હવે એને ઉકાળી લઈએ અને જેટલું પાણી છે એ ચાસણી બની જશે અને બધું જ ચાસણી બળી જાય ત્યાં સુધી આપણે એમાં ઉકાળી લેવાનું છે।
तो मित्रों अहीं आपणे रेड कलरना पेठा बनावी रह्या छीए, तो हूँ रेड कलर उमेरी रही छूँ अने आ कलर मैं घरे बनावेलो छे। तो मित्रों आ कलरनी रेसिपी तमारे जोईती होय तो मैं नीचे लिंक आपेली छे। मैं अगाउ पण एक तरबूजनी रेसिपी बनावेली छे छालमांथी, तो एमां मैं कलर जाते बनाव्यो छे, मैं बताव्यो छे, तो तमे त्यांथी जोई शको छो। नीचे डिस्क्रिप्शन बॉक्समां मैं लिंक आपेली छे। तो હવે તમે જોઈ શકો છો બધી ચાસણી બળી ગઈ છે અને લાલ કલરના પેઠા બનીને ખૂબ સુંદર લાગી રહ્યા છે, તો બનીને તૈયાર છે। તો એને આપણે હવે ચાસણી અલગ કરી લેવાના છે। તો મિત્રો ચાસણી એક ચાયણી લઈ અને ચાસણીમાંથી પેઠાને બધા જ આપણે સરસ રીતે અલગ કરી લઈશું, ગાળી લેવાના છે। એટલે જેટલી ચાસણી હશે તો એ બધી નીતરી અને એક બાઉલમાં નીકળી જશે। तो हवे ठंडा पण थई गया छे, तो चासणी में आपणे एने नीतरता करी दईए। तो चासणी हूँ तमने बताऊँ नीचे केटली नीतरी छे। तो आ रीते आपणे चासणीने अलग करी देवानी। पेठा पण खूब ज सरस सुंदर बनीने तैयार छे। तो तमे जोई शको छो आटली चासणी आपणी नीकळी छे। तो आ चासणी पण आपणे फेंकवानी नथी, एने पण कंई भी केक बनावो तो एमां આપણે ક્રીમ જે હોય એને ગુલાબી કલરની કરવી હોય કે લાલ કલરની કરવી હોય તો એ ચાસણી આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ। તો હવે આગળની પ્રોસેસ કરીએ। તો અહીંયા આપણે જે પનીર વજન મૂક્યું હતું એ કાઢી લઈએ। તો તમે જોઈ શકો છો બધું જ પાણી નીતરી ગયું છે અને એને રૂમાલમાંથી કાઢી લઈએ અને હવે આપણે એને છીણી લેવાનું છે। તો અહીંયા મેં એક છીણી લીધી છે, એ ઝીણી લીધી છે અને આવી નાની છીણી હોય તો એનાથી છીણી લેવાનું, તમારી પાસે જે પણ અવેલેબલ હોય એનાથી છીણી લેવાનું। અને અહીંયા મેં 3 ચમચી જેટલી ખાંડ લીધેલી છે એ આપણે ઉમેરી દઈશું અને 3 ચમચી જેટલો મેં મિલ્ક પાવડર લીધેલો છે તો એ ઉમેરી દેવાનો છે અને હવે બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈશું। પહેલાં ચમચી વડે આપણે મિક્સ કરી લઈએ અને હવે હાથેથી આપણે થોડું મિક્સ કરી લઈશું એટલે બાઇન્ડિંગ આવી જશે। જો તમારે બાઇન્ડિંગ ન આવે તો મિલ્ક પાવડર થોડો વધારે ઉમેરવાનું અને સુગરનું પ્રમાણ થોડું ઘટાડી દેવાનું। તો આપણે બાઇન્ડિંગ આવે એવું થઈ ગયું છે, તો હવે એને આપણે બનાવી લઈએ। રસ કદમ પણ કહી શકો એવી આ ખૂબ જ સુંદર અને એકદમ ટેસ્ટી એવી મીઠાઈ બનીને તૈયાર થઈ રહી છે। તો આ રીતે વચમાં તરબૂચની છાલમાંથી જે પેઠા બનાવ્યા છે એ વચ્ચે મૂકી દઈશું અને પનીર જે બનાવ્યું છે એને આપણે ઉપર રાખીશું। તો આ રીતે આપણી મીઠાઈ બનીને તૈયાર છે અને એને આપણે મિલ્ક પાવડરમાં પણ ઉપરથી, અને જો મિલ્ક પાવડર તમારી પાસે ન હોય તો તમે આમાં ટોપરું પણ છીણ પણ ઉમેરી શકો છો, એના ઉપર પણ તમે આ રીતે રોલ કરી શકો છો। તો મિત્રો પેઠા બનીને તૈયાર છે અથવા તો રસકદમ પણ બનીને તૈયાર છે। તો આ રીતે મેં બધા જ રસકદમ બનાવી લીધા છે। તો મિત્રો છે ને જે ફેંકી દેવાની વસ્તુમાંથી જ સુંદર એવી રેસીપી આપણી બનીને તૈયાર છે। તો કેવી લાગી આજનો આ આઈડિયા અને આજની આ રેસીપી, આજનો આ વિડીયો સારો લાગ્યો હોય મને કમેન્ટ કરીને ચોક્કસથી બનાવજો કે આજનો આઈડિયા કેવો રહ્યો। તો મિત્રો એને સજાવવા માટે તમે ગુલાબની પાંખડી અથવા તો બદામની કતરણ અથવા પિસ્તાથી ગાર્નિશ કરી શકો છો। તો મિત્રો આજે આજ ખૂબ જ સરસ મેં રેસીપી તમને શીખવાડી છે, તમને ગમી હશે તો પ્લીઝ કોમેન્ટ કરીને મને બતાવજો। સારી લાગી હોય તો લાઈક કરતા જજો અને આવી જ નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી દેજો, બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરજો જેથી આવનારી દરેક રેસીપીની વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે। તમને બધાને થેન્ક યુ, તમે ખૂબ જ મને સારો એવો સપોર્ટ કરી રહ્યા છો। મળીએ એક નવા વિડીયો સાથે નવી રેસીપી લઈને, ત્યાં સુધી આવજો। થેન્ક્સ ફોર વોચિંગ.